नमस्ते विद्यार्थी मित्रों, धोरण 8 कम्प्यूटर विषय की अंदर आपणे आगळना विडियो में पाठ पहेलानुं थोड़ुंक आपणे इंट्रोडक्शन जोयुं हतुं। हवे आपणे त्यांथी आगळ जोशुं। तो छेले आपणे छे ए भाषाना नियमो छे एना विशे जोयुं हतुं। हवे आपणे जोशुं टर्म्स इन HTML, એટલે કે HTMLમાં કેટલાક શબ્દોની વ્યાખ્યાઓ આપેલી છે, જે શબ્દો આપણે ઉપયોગ કરીએ છીએ HTMLમાં એ જ પહેલું છે HTML ટેગ। ટેગ એ HTML ભાષામાં લખવામાં આવતા કમાન્ડ છે। HTML ટેગ દ્વારા વેબ પેજ કેવી રીતે પ્રદર્શિત થશે તે નક્કી થાય છે। દરેક ટેગ છે એ એંગ્યુલર બ્રેકેટ્સ એટલે કે ખૂણિયા કૌંસમાં લખવામાં આવે છે। तो आप आगे जुड़ू है कि HTML जटलापन टेग है ये आप से लखीए छे एंग्युलर ब्रेकेट्स अथवा तो खूणिया कौंसनी अंदर और आ बदाय टेग है ये अलग अलग हो आपने वेब पेज बना मददरूप थे। त्यार पचीनू है नॉन एम्प्टी ओर कंटेनर टेग एट के युग्म टेग जे आप आग जो था। आ प्रकारना टेग में शुरुआत अंत बने फरजियात है, एट्ले कि नॉन एम्प्टी अथवा तो कंटेनर टेग जेने कहवाये एनी अंदर से ई शुरुआत अने अंत कोनू तो के टेगनू ए फरजियात छे। शुरुआतनो टेग छे ई खूणिया કૌંસમાં લખવામાં આવે છે અને અંતનો ટેગ પણ ખૂણિયા કૌંસમાં લખવામાં આવે છે, પરંતુ અંતના ટેગમાં છે ઈ સ્લેશનું ચિહ્ન છે ઈ લગાડવામાં આવે છે। જો નીચે આપણે એક્ઝામ્પલ આપ્યું છે કે શરૂઆતના ટેગમાં છે ટાઇટલ ટેગ ચાલુ કર્યો, વચમાં કોઈ પણ વિગત લખી છે અને બાજુ છેલ્લે અંતમાં છે ઈ સ્લેશની સાથે ટેગને પૂરો કરેલો છે। त्यार पछी एम्प्टी टेग, तो के एम्प्टी टेग एटले के एवा प्रकारनो टेग के जेनो अंत करवो फरजियात नथी। आगळ हतुं ई नॉन एम्प्टी अथवा तो कंटेनर टेग हतुं के जेनो अंत करवो फरजियात छे जे टेगनो, अने हवे जोयुं छे ई एम्प्टी टेग एटले के जेनो अंत करवो फरजियात छे नहीं, एटले के तमे टेग पूरो करो अथवा ना करो तो कंई फेर नहीं पड़े। आ प्रकारना टेग्स छे ई पण खूणिया કૌંસમાં લખવામાં આવે છે, જેમ કે HR ટેગ છે, BR ટેગ છે, LI ટેગ છે, આ બધા કેવા ટેગ છે એમ્પ્ટી ટેગ છે। ત્યાર પછી એટ્રીબ્યુટ, એટ્રીબ્યુટ શું છે, તો કે કેટલાક ટેગ્સને ખાલી એટ્રીબ્યુટ ખાસ એટ્રીબ્યુટ હોય છે જે ટેગ્સની વિશેષતામાં વધારો કરે છે। એટ્રીબ્યુટ પણ ટેગ્સની સાથે ખૂણિયા કૌંસમાં જ લખવામાં આવે છે। એટ્રીબ્યુટનું કામ શું, તો કે જે કોઈ વિગત આપણે વેબ પેજની અંદર બતાવી છીએ એ વિગતને થોડીક આકર્ષક બનાવવા માટે એટ્રીબ્યુટનો ઉપયોગ થાય છે। જેમ કે આપણે આગળ જોયું તો બીજી કલર, સાતમાની અંદર પહેલા પાઠમાં આપણે બીજી કલર જોયું હતું, તો એ બીજી કલર છે એ બોડી ટેગનું એટ્રીબ્યુટ છે, જે આમાં પણ આપેલું છે કે ફોન્ટ, જો ફોર એક્ઝામ્પલ આપેલું છે કે ફોન્ટ સાઇઝ છે એમાં ફોન્ટ ટેગ છે, એની અંદર સાઇઝ છે એ શું છે એટ્રીબ્યુટ છે, અને કલર છે એ પણ એટ્રીબ્યુટ છે, જે ફોન્ટની સાઇઝ પણ વધારે છે અને ફોન્ટને કલર પણ આપે છે। તો અહીં સાઇઝ અને કલર ટેગ સાથે આપવામાં આવેલું એટ્રીબ્યુટ છે। એટ્રીબ્યુટનું કામ શું, તો કે જે કાંઈ લખાણ લખીએ છીએ જે ટેક્સ છે એની વિશેષતામાં આપણને વધારો કરીને આપે છે। ત્યાર પછી વેલ્યુઝ, એટ્રીબ્યુટને વેલ્યુ પણ હોઈ શકે છે, મોટા ભાગે એટ્રીબ્યુટને કેટલીક ચોક્કસ વેલ્યુ હોય છે। હવે જે એટ્રીબ્યુટ આપીએ છીએ એની અંદર એના માટે વેલ્યુ આપવી જરૂરી છે, જેમ કે સાઇઝ છે તો કેટલી સાઇઝ કરવી આપવી પડે, તો એ કેટલી સાઇઝ આપીએ છીએ એ શું છે એક પ્રકારની વેલ્યુ। જેમ કે કલર છે, તો કલરની અંદર કયો કલર આપીએ છીએ, તો એ કયો કલર આપીએ છીએ એ કલર શું છે એટ્રીબ્યુટ છે, કલરનું નામ, સોરી વેલ્યુ છે કલરનું નામ। તો આમાં જ આપેલું છે કે ફોર એક્ઝામ્પલ ફોન્ટ સાઇઝ ઇક્વલ્સ ટુ 6, તો અહીં 6 છે એ શું છે, તો કે એટ્રીબ્યુટની વેલ્યુ છે। એના પછી નેસ્ટિંગ ટેગ, નેસ્ટિંગ ટેગ શું છે, તો કે જ્યારે આપણે કોઈ ટેગની અંદર બીજા ટેગનો ઉપયોગ કરીએ ત્યારે તેને નેસ્ટિંગ ટેગ કહેવામાં આવે છે। જેમ કે આપણે HTML ટેગની અંદર ટાઇટલ ટેગ લખીએ છીએ તો એ નેસ્ટિંગ ટેગ કહેવાય, જેમ બોડી ટેગની અંદર આપણે અલગ અલગ ટેગ લખીએ છીએ તો એ નેસ્ટિંગ ટેગ કહેવાય। આવી રીતના નેસ્ટિંગ ટેગ છે એનો ઉપયોગ કરતી વખતે ટેગનો અંત કરતી વખતે ચોકસાઈ રાખવી જરૂરી છે। એટલે કે આપણને એમ કીધું કે જ્યારે આપણે નેસ્ટિંગ ટેગનો ઉપયોગ કરીએ છીએ તો એની અંદર જ્યારે આપણે ટેગ પૂરા કરીએ છીએ તો એમાં ચોકસાઈ રાખવી જરૂરી છે, કારણ કે કોઈ વચમાં ટેગ પૂરો કરવાનું રહી જાય તો આપણને આપણું જે વેબ પેજ છે એ વ્યવસ્થિત રન થતું નથી। તો આમાં એ જ કીધું, જો ABC આ ત્રણ ટેગ છે પણ પૂરો ચાલુ થાય છે કઈ રીતના ABC, પણ પૂરો કરવા માટે સૌથી અંદરનો જે ટેગ છે એ પહેલાં પૂરો થાય છે, એટલે કે સી ટેગ પહેલાં પૂરો થશે, પછી બી ટેગ પૂરો થશે અને પછી એ ટેગ। જેમ આપણે HTMLના સ્ટ્રક્ચરની અંદર જોઈએ તો HTMLનો ટેગ સૌથી પહેલાં ચાલુ થાય છે, પણ પૂરો ક્યારે થાય છે સૌથી છેલ્લે। એના પછી
स्पेशल सीम्बोल आपने एच टी एम एल में आस्की कैरेक्टर और बीजा के कैरेक्टर्स ने सपोर्ट करे एट्ले कि एच टी एम एल से आस्की कैरेक्टर और बीजा के कैरेक्टर ने सपोर्ट करे एम जो चार सीम्बोल्स है एच टी एम एल भाषा में रिजर्व कराया है जम के आम लेस देन ग्रेटर देन डबल इन्वर्टेड कोमा एन पर्सन जो साइन है आ बदा है ये एच टी एम एल भाषा में उपयोग कर आ बदा कैरेक्टर ये आपने आम स्पेशल सीम्बोल तरीके उपयोग में लेवाय एना पछी एक्सरसाइज आपेली छे एक्सरसाइजनी अंदर आपणे जोईए तो आमां जे खाली जग्या आपी छे ए खाली जग्यामां ए लखवानुं छे जे जवाब आवे छे ई अने नीचे जे राउंड आपेला छे ई राउंड छे ई तमारे पेन्सिलथी पूरवाना छे ज्यां जवाब आवतो होय त्यां अने ई पूरवामां खास ध्यान राखवुं केम के आगळ पाछळ थई जाय नहीं एटला माटे नकर जवाब छे ई खोटो आवी जशे तो सौथी पहेलो विकल्प आपणे जोईए कोईपण वेब पेजना प्रथम पेज ने खाली जगह कहवाय छे तो अहीं हूँ जवाब पण लखू छू साथे पहेलो विकल्प छे कोईपण वेब पेजना प्रथम पेज ने खाली जगह कहवाय छे तो कोईपण वेब पेजना प्रथम पेज ने होम पेज कहवाय तो अहीं जवाब आवशे बी त्यार पछी बीजो विकल्प एच टी एम एलनू पूरु नाम खाली जग्या छे तो के हाइपर टेक्स्ट मार्कअप लैंग्वेज एना माटे स्पेलिंग व्यवस्थित जुओ तो जवाब अहीं आवशे सी हाइपर टेक्स्ट मार्कअप लैंग्वेज एना पछी त्रीजो विकल्प हाइपर टेक्स्ट शब्द खाली जग्या नामनी व्यक्ति द्वारा ईस्वीसन खाली जग्या में आपवामां आव्यो हतो तो हाइपर टेक्स्ट शब्द छे ई टेड नेल्सन नामनी व्यक्तिए क्यारे आपेलो हतो तो के 1960 માં તો અહીંયા બે જવાબ આવશે એક તો બી આવશે જેમાં આવશે ટેડ નેલ્સન પહેલી ખાલી જગ્યામાં અને બીજી ખાલી જગ્યામાં આવશે સી એટલે કે 1960 ત્યાર પછી વિકલ્પ ચોથો ખાલી જગ્યા દ્વારા HTML સ્ટાન્ડર્ડને ડેવલપ કરવામાં આવેલું છે તો ટીમ બર્નર્સ દ્વારા આપણે જોયું કે HTML ને સ્ટાન્ડર્ડ ડેવલપમેન્ટ આપેલું છે તો અહીં જવાબ આવશે બી एना पछी WWW नु पूरु नाम तो के वर्ल्ड वाइड वेब जेमा स्पेलिंग जो खास जरूरी छे तो अहीं जवाब आवशे बी वर्ल्ड वाइड वेब त्यार पछी छठो विकल्प HTML एक खाली जग्या छे तो के HTML एक लैंग्वेज छे तो अहीं जवाब आवशे डी सातमो विकल्प HTML डॉक्युमेंट बनावा माटेना टेक्स खाली जग्यामां आपवामां आव्या छे तो के HTML डॉक्युमेंट बनावा माटेना टेग खाली जग्या में लखवामां आवे छे तो के नोटपेड में लखवामां आवे छे एटले माटे जवाब आवशे अहींया बी एना पछी आठमो विकल्प HTML ना टेग खाली जग्या ब्रेकेट में लखवामां आवे छे तो के आपणे जोयुं हतुं एंग्युलर ब्रेकेट अथवा तो खूणिया काउंस एटले जवाब आवशे अहींया ए एना पछी नवमो विकल्प एनी अंदर खूणिया काउंस ने खाली जगह ब्रेकेट कहवाय छे तो के एंग्युलर ब्रेकेट एटले माटे अहीं जवाब आवशे सी त्यार पछी दसमो विकल्प HTML डॉक्युमेंट ने शुरुआत खाली जगह टेग थी थाय छे तो के HTML टेग थी तो जवाब आवशे अहीं सी अग्यारमो विकल्प HTML टेग्स खाली जगह रीते लखी शकाय छे तो के ત્રણેય રીતે લખી શકાય કેપિટલ સ્મોલ અને મિક્સમાં તો અહીં જવાબ આવશે ડી બારમો વિકલ્પ કોઈ ટેગનો અંત કરવા માટે ખાલી ટેગની સાથે ટેગની આગળ ખાલી જગ્યા ચિહ્ન લગાવવું જોઈએ તો આમાં બે પ્રકારની સ્લેશ આપેલી છે બેકવર્ડ અને ફોરવર્ડ તો અહીં જવાબ આવશે અહીંયા એ ત્યાર પછી તેરમો વિકલ્પ નીચેનામાંથી ખાલી જગ્યા ટેગનો અંત કરવો ફરજિયાત નથી તો કે BR ટેગ તો અહીં જવાબ આવશે એ કારણ કે BR ટેગનો અંત કરવો ફરજિયાત નથી એના પછી ચૌદની અંદર ટેક્સ્ટની વિશેષતામાં વધારો કરવા માટે ટેગ સાથે ખાલી જગ્યા આપવામાં આવે છે તો કે એટ્રીબ્યુટ આપવામાં આવે છે અહીં જવાબ આવશે બી પંદરમો વિકલ્પ
एक टेगनी अंदर बीजा टेग लखवानी प्रक्रिया ने खाली जगह कहवाय तो के नेस्टिंग एटले जवाब आवशे अहींया डी। एना पछी 16मो विकल्प नीचेनामांथी खाली जगह टेग छे अने खाली जगह एट्रीब्यूट छे तो फोन्ट छे ई टेग छे अने कलर छे ई एट्रीब्यूट छे एटला माटे अहींया बे जवाब आवशे। पहली खाली जग्यामां आवशे बी जवाब अने बीजी खाली जग्यामां आवशे ए जवाब एटले कि फॉन्ट टेग अने कलर एट्रीब्यूट। एना पछी 17मो 4 सिम्बॉल HTML भाषामां रिजर्व राखવામાં આવ્યા છે જેમાં લેસ ધેન ગ્રેટર ધેન ડબલ ઇન્વર્ટેડ કોમા અને ખાલી જગ્યા તો અહીંયા આવશે એન પર્સનની સાઇન એટલે કે ડી। તો આ હતા આપણા 17 વિકલ્પ અને એના જવાબ।